હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 17મી જુલાઈના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લેજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને આ ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. માત્ર ટેલિગ્રામમાં જઈ સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન, આ પ્રકારે ટેલિગ્રામ ચેનલ મળી જશે. આ ઉપરાંત હવે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન પણ અવેલેબલ છે, તો પ્લે સ્ટોરમાં જઈ માત્ર સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન. આ પ્રકારે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરમાં પણ જોવા મળશે. અને આપણી એપ્લિકેશનમાં તમે ડેઇલી કરંટ અફેરની ટેસ્ટ આપી શકો છો, ડેઇલી કરંટ અફેરની પીડીએફ મેળવી શકો છો. આ ઉપરાંત વીકલી અને મંથલી ઈ મેગેઝિન પણ મેળવી શકો છો. પણ કન્ડિશન એ છે, એમાં કરંટ અફેરનો આપણો જે કોર્સ છે એ પેડ છે. 199 રૂપિયા પ્રાઇસ છે. 6 મહિનાની વેલિડિટી મળશે, જેમાં તમને જૂના 1 વર્ષના કરંટ અફેર પ્લસ નેક્સ્ટ 6 મંથ સુધીના કરંટ અફેર છે એ ફ્રી ઓફ કોસ્ટ તમને મળતા રહેશે. શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલા તો એક ક્વેશ્ચન પૂછીશ તમને. લાસ્ટ વિડીયોમાંથી એક ક્વેશ્ચન છે જેનો આન્સર આપ સૌએ કોમેન્ટ બોક્સની અંદર આપવાનો છે. ધીમે ધીમે કોમેન્ટની સંખ્યા વધતી જાય છે, તો થોડુંક મને પણ આનંદ થાય છે. તમારા માટે જ આ ક્વેશ્ચન પૂછું છું. લાસ્ટ લેક્ચરનું તમને થોડું ઘણું રિવિઝન પણ થઈ જાય, તો એ માટે થઈને આપણે આ ક્વેશ્ચન પૂછીએ છીએ. તો ક્વેશ્ચન એવો છે કે જૂન 2022 માટેનો આઈસીસી પ્લેયર ઓફ ધ મંથનો જે પુરસ્કાર છે એ કોને આપેલો હતો? ઓપ્શન તમને આપેલા છે. ઓકે, તમારે આન્સર આપવાનો છે કોમેન્ટ બોક્સની અંદર, અને માત્ર દર વખતની જેમ ખાલી આન્સર નથી આપવાનો. તમને જેટલું પણ યાદ આવે આ ટોપિકમાંથી, આઈસીસી પ્લેયર ઓફ ધ મંથમાંથી, જેટલું આપણે લાસ્ટ લેક્ચરમાં ડિસ્કસ કરેલા છે, મૌખિક રીતે તમારે કોમેન્ટમાં લખવાનો પ્રયાસ કરવાનો છે. તો શરૂ કરીએ હવે આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન છે આજના વિડીયોમાં, હાલમાં જ કયા રાજ્યમાં બન્ની ઘાસના મેદાનો છે એની 10,000 હેક્ટર જમીનને પુનઃસ્થાપિત કરવા અંગે જાહેરાત કરવામાં આવેલી છે? કયા રાજ્યમાં બન્ની ઘાસના મેદાનોની 10,000 હેક્ટર જમીન છે એને પુનઃસ્થાપિત કરવામાં આવી છે? તો બન્ની ઘાસના મેદાનો હતા આ સુકાઈ ગયેલા હતા, ફરી પાછા આ બન્ની ઘાસના મેદાનો છે એને પુનઃસ્થાપિત કરવામાં આવેલા છે. એટલે કે ત્યાં બન્ની ઘાસ છે ત્યાં ફરી એનું વાવેતર કરવામાં આવેલું છે. તો આ રાજ્ય છે ગુજરાત. ગુજરાત હોય એટલે આપણા માટે અગત્યનું જ છે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ ગુજરાતની અંદર છે 10,000 હેક્ટર જમીન. જમીનનો આંકડો પણ પૂછી શકે કે કેટલા હેક્ટર જમીનમાં પુનઃસ્થાપિત કરેલા છે બન્ની ઘાસના મેદાનો, અથવા તો આ કયા પ્રકારનું ઘાસ છે એવું પણ પૂછે તો બન્ની ઘાસના મેદાનો હતા એ 10,000 હેક્ટર જમીનમાં એને પુનઃસ્થાપિત કરેલા છે. રાજ્ય પૂછે તો ગુજરાત. હવે બીજું, ભારતની અંદર છે સૌથી વધુ બન્ની ઘાસના મેદાનો કયા રાજ્યમાં જોવા મળે? કદાચ એક ક્વેશ્ચન એવો પણ પૂછે. તો ભારતમાં સૌથી વધુ બન્ની ઘાસના મેદાન આપણા ગુજરાતમાં જ છે. ગુજરાતમાં કયા જિલ્લામાં વધારે જોવા મળે? ગુજરાતમાં સૌથી વધારે બન્ની ઘાસના મેદાનો જોવા મળે છે કચ્છ જિલ્લામાં. આ યાદ રાખજો. અને આ બન્ની ઘાસના મેદાનોની આસપાસના જે આદિવાસી સમુદાય વસે છે એનું નામ છે માલધારી. બરાબર, તો માલધારી ટ્રાઇબલ વસ્તી છે અહીંયા વસે છે. અને બાકી બન્ની ઘાસના મેદાનો છે એને એશિયાના સૌથી મોટા ઘાસના મેદાનો તરીકે પણ ઓળખવામાં આવે છે, તો એ પણ યાદ રાખશું. એશિયાના સૌથી મોટા ઘાસના મેદાનો કયા એવું પૂછી લે તો બન્ની ઘાસના મેદાનો. એના પછીનો આંતરરાષ્ટ્રીય ન્યાય માટેનો વિશ્વ દિવસ છે, આ ક્યારે ઉજવાયેલો? તો આ હાલમાં જ ગયો 17 જુલાઈએ. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હવે આમાં જો બે દિવસો છે ને કન્ફ્યુઝન થાય એવા છે. એક તો આંતરરાષ્ટ્રીય ન્યાય માટેનો વિશ્વ દિવસ, બરાબર, આ 17મી જુલાઈએ ઉજવીએ છીએ, જેને અંગ્રેજીમાં આપણે વર્લ્ડ ડે ફોર ઇન્ટરનેશનલ જસ્ટિસ, બરાબર. તો આ 17મી જુલાઈ આપણે ઉજવીએ છીએ, બરાબર. અને બીજું જ એક આવો જ સિમિલર ડે છે વર્લ્ડ સોશિયલ જસ્ટિસ ડે. આ આપણે 20મી ફેબ્રુઆરી ઉજવીએ છીએ. આ વખતની 2022 માટેની થીમ શું હતી? અચીવિંગ સોશિયલ જસ્ટિસ થ્રુ ફોર્મલ એમ્પ્લોયમેન્ટ. 17મી જુલાઈએ છે આ ઇન્ટરનેશનલ ક્રિમિનલ કોર્ટ છે એની સ્થાપના અંગેની ટ્રીટી સાઇન કરવામાં આવી હતી, જેની યાદમાં આપણે આ દિવસ ઉજવીએ છીએ આંતરરાષ્ટ્રીય ન્યાય માટેનો વિશ્વ દિવસ, બરાબર. તો આ ખાસ યાદ રાખીશું, આંતરરાષ્ટ્રીય ન્યાય માટેનો વિશ્વ દિવસ 17 જુલાઈ 1998 ઇન્ટરનેશનલ ક્રિમિનલ કોર્ટ છે એની સ્થાપનાની ટ્રીટી સાઇન થઈ હતી, તો એ દિવસની યાદમાં આપણે આ દિવસ ઉજવીએ છીએ. બાકી આવો જ એક કન્ફ્યુઝન કરતો દિવસ છે વર્લ્ડ સોશિયલ જસ્ટિસ ડે, એ આપણે 20મી ફેબ્રુઆરી ઉજવીએ છીએ, એની થીમ પણ યાદ રાખવાની છે. અને બાકી ઇન્ટરનેશનલ ક્રિમિનલ કોર્ટની સ્થાપના ક્યારે થઈ હતી? બરાબર, ટ્રીટી તો 1998માં સાઇન થઈ, એના પછી આની સ્થાપના થઈ 2002માં, મુખ્ય મથક એનું નેધરલેન્ડમાં આવેલું છે. તો આટલી પોઈન્ટ આમાંથી યાદ રાખશું. થોડાક જુલાઈ મહિનાના અગત્યના દિવસો છે એનું એક રિવિઝન કરી લઈએ. ઘણા ટાઈમથી રિવિઝન નથી કરેલું, તો
જુલાઈ મહિનામાં 1 જુલાઈ જોઈ લો રાષ્ટ્રીય ડોક્ટર દિવસ, એના પછી રાષ્ટ્રીય ડાક કર્મચારી દિવસ 1 જુલાઈ હતો, રાષ્ટ્રીય ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ ડે આપણે 1 જુલાઈ જોઈ લો, જીએસટી દિવસ 1 જુલાઈ, 2 જુલાઈએ વિશ્વ યુએફઓ દિવસ હતો, 2 જુલાઈએ વર્લ્ડ ડે ઓફ સ્પોર્ટ્સ જર્નલિઝમ પણ હતો અને 2 જુલાઈ આંતરરાષ્ટ્રીય સહકારી દિવસ પણ હતો. દર વર્ષે આ 2 જુલાઈ નથી આવતો, જ્યારે જુલાઈ મહિનાનો પહેલો શનિવાર આવે ત્યારે આ આંતરરાષ્ટ્રીય સહકારી દિવસ ઉજવાય છે. 4 જુલાઈ છે એ અમેરિકાનો સ્વતંત્રતા દિવસ હતો, 11 જુલાઈ વિશ્વ જનસંખ્યા દિવસ, 12 જુલાઈ મલાલા દિવસ, 15મી જુલાઈ વિશ્વ યુવા કૌશલ્ય દિવસ જોયો અને આજે આપણે જોયો આંતરરાષ્ટ્રીય ન્યાય માટેનો વિશ્વ દિવસ. તો આટલા અગત્યના દિવસો છે જે આપણે આ પોઈન્ટમાંથી યાદ રાખવાના છે. તાજેતરમાં ભારતની કઈ સંસ્થા દ્વારા એનાલોગ ચિપસેટ છે આર્યભટ્ટ 1 આ લોન્ચ કરવામાં આવેલી છે? તો હાલમાં જ છે ભારતની આઈઆઈએસસી બેંગ્લોર છે એણે આ ચિપસેટ તૈયાર કરી છે જેનું નામ છે આર્યભટ્ટ 1. તો ઓપ્શન એ આપણો અહીં આન્સર થશે. હાલમાં જ ભારતની આઈઆઈએસસી બેંગ્લોર છે એણે એનાલોગ ચિપસેટ આર્યભટ્ટ 1 છે એ હાલમાં જ લોન્ચ કરી છે. થોડુંક આઈઆઈએસસી બેંગ્લોર વિશે થોડુંક જૂના 4 પોઈન્ટ રિવિઝન કરાવી દઉં છું. અત્યાર સુધીમાં છે જેટલું પણ આઈઆઈએસસી બેંગ્લોર છે ઘણા બધા 4-5 ન્યૂઝના કારણે ચર્ચામાં રહેલું હતું. તો આ બધા જ પોઈન્ટ આપણે રિવિઝન કરીએ. સૌથી પહેલા વાત કરું, નોકિયાનું ઉત્કૃષ્ટ કેન્દ્ર સ્થપાવવાનું છે આઈઆઈએસસી બેંગ્લોરમાં, તો એની સ્થાપના આઈઆઈએસસી બેંગ્લોર અંતર્ગત કરવામાં આવશે. ત્યાર પછી વાત કરું તો ઓટિઝમથી પીડિત બાળકો માટે એણે એક હ્યુમેનોઇડ રોબોટ પણ બનાવેલું છે, કોણે? આઈઆઈએસસી બેંગ્લોરે. અને સોલિડ સ્ટેટ બેટરી વિકસિત કરેલી છે જે ઝડપથી ચાર્જ થઈ શકે, આ પણ આઈઆઈએસસી બેંગ્લોરે કરેલી છે. એક ક્વેશ્ચન હું તમને પૂછું, આઈઆઈએસસી બેંગ્લોરે એક સુપર કોમ્પ્યુટર પણ ઇન્સ્ટોલ કરેલું છે, તો આ સુપર કોમ્પ્યુટરનું નામ શું છે? આઈઆઈએસસી બેંગ્લોર ખાતે ઇન્સ્ટોલ થયેલું સુપર કોમ્પ્યુટર, આનું નામ તમારે મને કહેવાનું છે કોમેન્ટમાં. ચલો આન્સર આપજો. આગળ જશું. હાલમાં જ નરેન્દ્રભાઈ મોદી એમણે કયા રાજ્ય ખાતેથી ડિજિટલ ઇન્ડિયા સપ્તાહનું ઉદ્ઘાટન કરેલું હતું, આયોજનની ઉદ્ઘાટન? તો ડિજિટલ ઇન્ડિયા સપ્તાહ 2022 નું ઉદ્ઘાટન ગુજરાતમાં કરેલું. આન્સર ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ નરેન્દ્રભાઈ મોદી એમણે ડિજિટલ ઇન્ડિયા સપ્તાહનું આયોજન ઉદ્ઘાટન કરેલું ગુજરાત ખાતેથી. ગુજરાતમાં કઈ જગ્યાએથી? ગુજરાતમાં ગાંધીનગર ખાતેથી આ ડિજિટલ ઇન્ડિયા સપ્તાહનું ઉદ્ઘાટન કરેલું. ક્યારે આયોજન થયેલું હતું? 4 જુલાઈથી લઈને 9 જુલાઈ દરમિયાન. આની થીમ ખાસ યાદ રાખજો, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જીપીએસસી માટે, જે ડીવાયએસઓની એક્ઝામ આવે એ માટે. તો કેટલાઇઝિંગ ન્યૂ ઇન્ડિયાઝ ટેકેડ, કેટલાઇઝિંગ ન્યૂ ઇન્ડિયાઝ ટેકેડ આ એની થીમ હતી. બાકી ડિજિટલ ઇન્ડિયા સ્કીમ શરૂ થઈ હતી 1 જુલાઈ 2015. હાલમાં જ ભારતીય વાયુસેનાના ભારતીય નૌસેના, વાયુસેના નહીં, નૌસેના. ભારતીય નૌસેના છે એના સ્ક્વાડ્રોન આઈએનએસ એને કયા સ્થળે કમિશન કરવામાં આવેલું છે? તો ભારતીય નૌસેનાના સ્ક્વાડ્રોન આઈએનએસ આને હાલમાં જ કમિશન કરવામાં આવેલું છે વિશાખાપટ્ટનમ ખાતે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ નવું સ્ક્વાડ્રન બન્યું છે ભારતીય નૌસેનાનું. તો આ નૌસેનાના સ્ક્વાડ્રન છે એને હાલમાં જ આ સ્ક્વાડ્રનનું નામ છે આઈએનએસ 324. આ નૌસેનાનું ત્રીજું સ્ક્વાડ્રન છે ભારતીય નૌસેનાનું. તો આને આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમ ખાતે કમિશન કરવામાં આવેલું છે. હવે આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમ ખાતે કમિશન કરેલું છે, તો ક્યાં કમિશન કરેલું છે? તો ભારતીય નૌસેનાનું ટ્રેનિંગ સેન્ટર છે આઈએનએસ દેગા. ભારતીય નૌસેનાનું ટ્રેનિંગ સેન્ટર છે આઈએનએસ દેગા, ત્યાં આને કમિશન કરવામાં આવેલું છે. બરાબર, તો આ ખાસ યાદ રાખીશું. અને બાકી બીજા બે કયા હતા? આ તો ત્રીજું છે. તો બાકીના બે કયા હતા એ પણ વાત કરી લઈએ. તો એક હતું આઈએનએસ 324, આ સૌથી આઈએનએસ 323. આઈએનએસ 323 છે, આ સૌથી પહેલું હતું અને આને કમિશન કરેલું હતું ગોવા ખાતે આઈએનએસ હંસામાં. નૌસેનાનું ટ્રેનિંગ સેન્ટર છે આઈએનએસ હંસા, તો ત્યાં ગોવા ખાતે આને કમિશન કરવામાં આવેલું હતું, સૌથી પહેલું જે હતું એને. બરાબર. બીજું હતું એનું નામ છે આઈએનએસ 325, અંદમાન નિકોબારની રાજધાની પોર્ટ બ્લેર ખાતે આને કમિશન કરેલું. આને ક્યાં કમિશન કરેલું? આઈએનએસ ઉત્કર્ષ ખાતે. આઈએનએસ ઉત્કર્ષ ખાતે કમિશન કરેલું. અંદમાન નિકોબારની રાજધાની પોર્ટ બ્લેરમાં આઈએનએસ ઉત્કર્ષ ખાતે કમિશન કરેલું. આ ખાસ યાદ રાખીશું. 325 બીજું હતું. અને બાકી હમણાં ત્રીજું બન્યું 324. ઓકે, એને આઈએનએસ દેગા વિશાખાપટ્ટનમ આંધ્રપ્રદેશમાં કમિશન કરેલું.
બાકી વાત કરું તો આ ત્રણેયમાં જે મેં તમને અગાઉ પણ સમજાવેલું હતું, સ્ક્વોડ્રોન કોને કહેવાય, યાદ છે કોઈને? સ્ક્વોડ્રોન કોને કહેવાય? કાં તો નૌસેનાની વાત થતી હોય જહાજોનો ઝુંડ અથવા તો હેલિકોપ્ટરનો ઝુંડ, બરાબર? એક નહીં, બે નહીં, લગભગ 10 5 થી વધારે કહીએ તો ત્યારે એને ઝુંડ કહેવાય. તો ઘણા બધા જહાજો અથવા તો ઘણા બધા હેલિકોપ્ટર ભેગા મળી અને એક આખી સ્ક્વોડ્રોનની રચના થાય. તો ઘણા બધા જહાજો અથવા તો ઘણા બધા હેલિકોપ્ટરને કોઈ એક જગ્યાએ તૈનાત કરવામાં આવે તો ત્યારે એને શું કહેવાય? સ્ક્વોડ્રોન કહેવાય. ઓકે, તો એવી જ રીતે અહીંયા હેલિકોપ્ટરનું સ્ક્વોડ્રોન છે બનાવેલા છે. ઓકે, આ બધા હેલિકોપ્ટરના સ્ક્વોડ્રોન છે. તો આ ભારતીય નૌસેનાના બધા સ્ક્વોડ્રોન છે, INS 323, 24 અને 25. સૌથી પહેલું હતું એ 323 હતું, એના પછી 325 અને એના પછી હવે ત્રીજું બન્યું 324. બરાબર? હવે આ બધા જહાજો છે એને પક્ષીના નામ ઉપરથી નામ આપેલા છે. જેમ કે આ જે 325 વાળું છે એનું જે લોગો છે, બરાબર, એ બાજ છે, તો આ ઈગલ નામ આપેલું છે આને. પછી અહીંયા જે 324 વાળું છે હમણાં ત્રીજું બન્યું, એને કેસ્ટ્રોલ પક્ષીના નામ ઉપરથી નામ આપેલું છે. તો આ બધા એના લોગોમાં છે આ પક્ષીઓ રાખવામાં આવે. જ્યારે આ સ્ક્વોડ્રોન તૈયાર થાય ત્યારે એનો લોગો પણ તૈયાર કરવામાં આવે સ્ક્વોડ્રોનનો. તો એ સ્ક્વોડ્રોનના લોગોની અંદર છે આ કેસ્ટ્રોલ પક્ષી રાખવામાં આવેલું, બરાબર? તો આવી રીતે છે પક્ષીના નામ ઉપરથી એને નામ આપે છે સ્ક્વોડ્રોનને પછી પાછળથી, બરાબર? તો આ ખાસ યાદ રાખીશું. અને અહીંયા જે નામ હતું સૌથી પહેલા સ્ક્વોડ્રોનનું એ હતું હેરિયર. આપણે યાદ રાખશું, હેરિયર નામ હતું પહેલા સ્ક્વોડ્રોનનું. આ બધું ખાસ યાદ રાખવાનું છે, તમારી જાણ માટે છે, બરાબર? અને આ તમામ સ્ક્વોડ્રોન છે એમાં શેનો ઝુંડ છે? હેલિકોપ્ટરનો ઝુંડ છે. તો તમામ સ્ક્વોડ્રોનની અંદર જે હેલિકોપ્ટર છે કયા છે? ALH MK3. ALH MK3 હેલિકોપ્ટરનો સમાવેશ કરેલો છે દરેકની અંદર. અને આ ALH MK3 હેલિકોપ્ટર બનાવે છે કોણ? એ હવે તમારે મને કહેવાનું છે કોમેન્ટની અંદર. ઓલરેડી આ ટોપિક છે લગભગ 3-4 વખત ડિસ્કસ થઈ ગયો છે છેલ્લા 2 કે 3 મહિનાની અંદર. તો જે લોકો રેગ્યુલર કરંટ અફેર જોવે છે એને તો આન્સર આવડવો જોઈએ કે આ ALH MK3 હેલિકોપ્ટર કોણ બનાવે છે. ઘણી વખત મેં રિવિઝન પણ કરાવી દીધું છે આનું. તો હવે તમારે મને કહેવાનું છે કોમેન્ટમાં, આ તો ક્વેશ્ચન આવડવો જોઈએ, ALH MK3 હેલિકોપ્ટર કોણ બનાવે છે? એટલીસ્ટ મારા સ્ટુડન્ટને તો આવડવો જોઈએ. સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમના સમર્થન માટે હાલમાં એક રેન્કિંગ જાહેર કરવામાં આવેલી છે. આ રેન્કિંગમાં પહેલા સ્થાને કોણ છે? પહેલા સ્થાને 2 છે બેસ્ટ પરફોર્મર રાજ્યની અંદર. તેમાં ગુજરાત છે અને કર્ણાટક છે, બંને છે. તો આપણો આન્સર થશે A અને B બંને. હાલમાં જ સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમના સમર્થન માટે એક રેન્કિંગ જાહેર કરવામાં આવેલી છે. આ રેન્કિંગ DPIIT એ જાહેર કરેલી છે. DPIIT નું પણ પૂરું નામ લગભગ મેં તમને 2-3 વખત કહી દીધું છે, તો અહીંયા હવે આપણે બહુ ડિસ્કશન નહીં કરીએ ડિટેલમાં. હવે રેન્કિંગની વાત કરીએ તો સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ માટેની રેન્કિંગ છે. બેસ્ટ પરફોર્મર રાજ્ય આપણું ગુજરાત બનેલું છે. તો ખાસ યાદ રાખશું, આમાં એકચ્યુઅલમાં કેટેગરી A અને B માં આખી રેન્કિંગ વેચેલી છે. કેટેગરી A માં મોટા રાજ્યો છે, કેટેગરી B ની અંદર નાના રાજ્યો છે, બરાબર? કેન્દ્ર શાસિત પ્રદેશોમાં સૌથી સારું પ્રદર્શન છે જમ્મુ કાશ્મીરનું રહેલું છે. નાના રાજ્યની અંદર બેસ્ટ પરફોર્મર સ્ટેટ બન્યું છે મેઘાલય. મોટા રાજ્યમાં ગુજરાત, કર્ણાટક બંને બેસ્ટ પરફોર્મર સ્ટેટ છે. નાના રાજ્યમાં મેઘાલય અને કેન્દ્ર શાસિતમાં જમ્મુ કાશ્મીરનું પ્રદર્શન સૌથી સારું છે. વાત કરશું ક્વિક ન્યૂઝની. તો ક્વિક ન્યૂઝ છે એમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ લાર્જ હાઇડ્રોન કોલાઇડર છે એને 3 વર્ષ બાદ ફરી શરૂ કરવામાં આવેલું છે. આની શોધ આ કઈ શોધ સાથે સંકળાયેલું છે? તો લાર્જ હાઇડ્રોન કોલાઇડર છે, બરાબર, 3 વર્ષ સુધી બંધ હતું, ફરી પાછું શરૂ થયું છે. આ ગોલ્ડ પાર્ટિકલ સાથે સંકળાયેલું છે જેને હિગ્સ બોસોન પણ કહેવાય છે. 2012માં આની શોધ થઈ હતી અને જે વૈજ્ઞાનિકોએ આની શોધ કરેલી હતી એને 2013માં નોબેલ પુરસ્કાર પણ મળેલો હતો. હાલમાં જ કયા રાજ્યની સરકારે નાયરોબી ફાઇલ્સ નામના સંકટમાં આવવાથી ઘણા વિદ્યાર્થીઓને ત્વચાના સંક્રમણના કેસો જોવા મળેલા છે, આ અંગે સૂચના કયા રાજ્યે જાહેર કરેલી છે? તો નાયરોબી ફાઇલ્સ છે, બરાબર, એક પ્રકારનું જીવડું કહી શકો અથવા તો જંતુ કહી શકો, ઇન્સેક્ટ કહી શકો. તો આ છે સિક્કિમ રાજ્યની અંદર એક એન્જિનિયરિંગ કોલેજમાં ઘણા બધા વિદ્યાર્થીઓના સંપર્કમાં આવવાથી છે ઘણા બધા વિદ્યાર્થીઓ છે એ ત્વચાના સંક્રમણનો ભોગ બનેલા. તો એના અંગે સૂચના જાહેર કરેલી સિક્કિમ રાજ્યની સરકારે. તો આન્સર આવશે સિક્કિમ. સિક્કિમના રાજ્યપાલ ગંગા પ્રસાદ છે, મુખ્યમંત્રી પ્રેમસિંહ તમામ છે. હાલમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી એમણે કયા શહેરમાંથી અખિલ ભારતીય શિક્ષા સમાગમનું ઉદ્ઘાટન કરેલું?
અખિલ ભારતીય શિક્ષક સમાગમનું ઉદ્ઘાટન કરેલું પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ ઉત્તર પ્રદેશના વારાણસી ખાતેથી? તો આન્સર આવશે વારાણસી. બહુ જ અગત્યનો ક્વેશ્ચન. કીડીઓમાંથી બનાવવામાં આવતી ચટણી હાલમાં ચર્ચામાં રહેલી હતી, બરાબર? અને આ ચટણી છે આ કયા રાજ્યોના લોકો બનાવીને ખાય છે? તો કીડીઓ જે આપણે તમે જોવો છો ને, બરાબર, આ કીડીઓમાંથી ચટણી બનાવે છે અને એ ચટણીને લોકો ખાય પણ છે. અને એવી માન્યતા છે કે આ ચટણી ખાવાથી છે તાવ ના આવે, બરાબર, અને ઘણી બધી બીમારીઓ છે આનાથી દૂર થાય છે, બરાબર. આ ઓડિશાના મયુરભંજ જિલ્લાની અંદર છે. આ લોકો કીડીઓની ચટણી બનાવીને ખાય છે, આદિવાસી લોકો બનાવીને ખાય છે. અને ચર્ચામાં એટલા માટે હતી, ચર્ચામાં શા માટે હતી? આને જીઆઈ ટેગ મળવાનો છે. આ કીડીઓની ચટણીને જીઆઈ ટેગ મળવાનો છે, એટલા માટે આ ચર્ચામાં છે, બરાબર. કદાચ આવનારા દિવસોની અંદર મળી પણ જશે, તો જોશું, મળશે ત્યારે પાછું આપણે કવર કરશું. પણ આ ઓડિશાની કીડીઓની ચટણી છે જે આ કારણેથી ચર્ચામાંથી જીઆઈ ટેગ માટે આને નામાંકિત કરવામાં. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન છે, હાલમાં કયા દિવસને સંથાલ વિદ્રોહ 1855-56 તરીકે ઉજવવામાં આવેલો હતો? સંથાલ વિદ્રોહ છે 1855-56 થયેલો હતો. અને આ દિવસ છે ક્યારે ઉજવાયેલો? સંથાલ વિદ્રોહ અંગેનો દિવસ ઉજવાયેલો 30મી જૂને. હાલમાં જ લોસ એન્જલસ 2022માં મહિલાઓની 3000 મીટરની દોડમાં કઈ મહિલા છે એને નવો નેશનલ રેકોર્ડ બનાવ્યો છે? ભારતની મહિલા છે પારુલ ચૌધરી, એને નવો નેશનલ રેકોર્ડ બનાવેલો છે. 8.57 મીટરમાં આખી રેસ પૂરી કરેલી છે. જૂનો રેકોર્ડ હતો એ લગભગ 9 મિનિટ સમથિંગ હતો, અને હવે નવો રેકોર્ડ બનાવી દીધો છે પારુલ ચૌધરીએ 300 મીટરની દોડમાં. એના પછીનો ક્વેશ્ચન છે, હાલમાં જ ભારતના કયા રાજ્યમાં એન્થ્રેક્સ નામના રોગના નવા કેસ જોવા મળ્યા છે, જે બેક્ટેરિયાથી થતો એક રોગ છે? આ રોગના કેસ જોવા મળ્યા કેરળની અંદર. આ જે રોગ છે, બરાબર, એમાં ચામડીની અંદર છે ઊંડા ખાડા પડી જાય, અને આ રોગ છે પ્રાણીઓમાંથી મનુષ્યમાં ફેલાય છે, અને આ રોગના કારણે મનુષ્ય અથવા તો જે પ્રાણી આ રોગથી સંક્રમિત છે એનું મૃત્યુ પણ થઈ શકે છે. તો એકદમ ઊંડા ખાડા પડી જાય ચામડીની અંદર બ્લેક કલરના, અને પછી છે આ બેક્ટેરિયા છે એ લોહીમાં પણ પડી જાય છે. આ રોગના કેસ કેરળમાં જોવા મળ્યા, જેથી આ ચર્ચામાં હતું એન્થ્રેક્સ. એમાં સર્ચ કરજો, થોડું ઘણું આઈડિયા આવી જશે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી કયા રાજ્ય ખાતેથી બુંદેલખંડ એક્સપ્રેસ વે નું ઉદ્ઘાટન કરેલું છે? તો કદાચ આ ક્વેશ્ચન પૂછાય તો તમને 100% આવડશે, કેમ કે આ લગભગ હું છેલ્લા 4-5 દિવસથી તો અવારનવાર રિવિઝન કરાવું છું. તો આ ઉત્તર પ્રદેશનું ખાતેથી આનું ઉદ્ઘાટન કરેલું બુંદેલખંડ એક્સપ્રેસ વે નું. કુલ આની લેન્થ યાદ રાખજો 296 કિલોમીટર. કેટલી? 296 કિલોમીટર. તો આટલું આમાંથી યાદ રાખીશું. બાકી ગઈકાલે દ્વારકા એક્સપ્રેસ વે ની પણ વાત કરેલી હતી, તો એ પણ અગત્યનું છે, બરાબર. આ બધા જ અગત્યના પોઈન્ટ છે જે તમારે યાદ રાખવાના છે. વિડીયો સમાપ્ત થાય છે આજનો અહીંયા 17મી જુલાઈનો. મળશું આવતીકાલે 18મી જુલાઈના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.